नमस्ते विद्यार्थी मित्रों, धोरण 5 पर्यावरण पाठ 14 જ્યારે ધરતી ધ્રુજી ઉઠી પાઠ આપણે સમજી ગયા ને પાઠ્યપુસ્તકમાં, કે ભૂકંપ થાય છે ત્યારે લોકોને કેવા અનુભવો થાય છે, કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ પાઠ આપણે પાઠ્યપુસ્તકમાં સમજી ગયા બરાબર. હવે એના પ્રશ્નોના જવાબ આપણે અહીંયા લખવાના છે લીધામાં. તો જો ચાલુ કરી દઈએ ભણવાનું. સરસ. પ્રશ્ન નંબર 1, કે નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર નીચે પ્રશ્નની આપેલા બોક્સમાં લખો બરાબર. વિકલ્પ નંબર 1 છે કે ધરતી ધ્રુજે, મકાનો ધરાશયી થાય, જાનમાલને નુકસાન થાય એવી આપત્તિ કઈ છે કે જેના આવવાથી ધરતી ધ્રુજવા લાગે છે, મકાનો પડી જાય છે, ધરાશયી એટલે કે મકાનો પડવા લાગે છે અને જાનમાલને નુકસાન થાય એવી કઈ આપત્તિ છે? તો કે વાવાઝોડું, ધરતીકંપ, પૂર કે આગ. તો એમાં આવશે ધરતીકંપ બરાબર. ભૂકંપ થાય ત્યારે ધરતી ધ્રુજવા લાગે છે, એમાં લખો જવાબમાં બી. પછી નંબર 2, કે ચોમાસામાં આવતા વધુ વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? ચોમાસામાં વધારે વરસાદ આવે તો નદીઓમાં પૂર આવવાને કારણે કઈ આપત્તિ આવે છે? તો અનાવૃષ્ટિ, વાવાઝોડું, પૂર કે ધરતીકંપ. પાણીને લીધે આવવાની કઈ આપત્તિ હોય છે? તો કે પૂર બરાબર. વધુ વરસાદને કારણે નદીઓમાં પૂર આવે છે, એમાં જવાબ લખો સી. નંબર 3, કે જંગલોમાં લાગતી આગને શું કહે છે? જંગલોમાં જે આગ લાગે છે એને શું કહે છે? વાવાઝોડું, વિસ્ફોટ, સુનામી કે દાવાનળ? તો જંગલોમાં આગ લાગે છે એને શું કહેવાય છે? દાવાનળ બરાબર. લખો જવાબમાં ડી. નંબર 4, કે વરસાદ ના આવે અને ખેતીના પાક સુકાઈ જાય, અનાજ પાણીની અછત વર્તાય ત્યારે કઈ આપત્તિઓનો સામનો કરવો પડે છે? વરસાદ ન પડે, જમીન છે ખેતીની સુકાઈ જાય, અનાજ પાણીની અછત થાય ત્યારે કઈ આપત્તિઓનો સામનો કરવો પડે છે? તો કે દુકાળ, પૂર, વાવાઝોડું કે ધરતીકંપ. તો કે દુષ્કાળ બરાબર. વરસાદ ન થાય, માણસોને અનાજ પાણીની અછત લાગે ત્યારે શું પડે છે? તો કે દુકાળ બરાબર. દુકાળનો સામનો કરવો પડે છે, જવાબ લખો એ. પ્રશ્ન નંબર 5, કે કઈ આપત્તિ સમુદ્રમાં આવે છે અને કિનારાની આસપાસ હોનારત સર્જે છે? કઈ આપત્તિ એવી આવે છે સમુદ્રમાં કે જે કિનારાની આસપાસના લોકો હોય છે એમાં હોનારત જેવી સર્જે છે? તો પૂર, સુનામી, વાવાઝોડું કે દુકાળ? તો જવાબ આવશે સુનામી બરાબર. સમુદ્રમાં છે સુનામી આવે છે ત્યારે આસપાસના લોકોને હોનારત જેવું સર્જન થઈ જાય છે, એમાં લખો જવાબ બી. શું આવે છે? સુનામી. પછી લખો નંબર 6, નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? કઈ ઘટના એવી છે જે આપત્તિ નથી? તો કે ધરતીકંપ, પૂર, વાવાઝોડું કે બસ અકસ્માત? તો એમાં આવશે બસ અકસ્માત બરાબર. એ તો ગમે ત્યારે થાય છે. શા માટે? કે આપણી બેદરકારીને લીધે માણસ અકસ્માત થાય છે. તો આમ ડ્રાઈવરનું ધ્યાન ન હોય કે સામેવાળી વ્યક્તિનું ધ્યાન ન હોય એના લીધે થાય છે. આપણે ધરતીકંપ, પૂર અને વાવાઝોડું આ બધું શું છે કે એક કુદરતી ઘટના છે બરાબર, અને આ છે એક આપત્તિ નથી એક એવી. તો એમાં જવાબ લખો ડી. નીચેનામાંથી કઈ ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? કે કઈ ઘટના એવી છે કે પૂર્વાનુમાન કે ઘટના બને એ પહેલાં અનુમાન આપણે કરી શકતા નથી એવું કયું છે? તો કે વાવાઝોડું, ભારે વર્ષા, પૂર કે ધરતીકંપ? તો જવાબ આવશે ડી, ધરતીકંપ બરાબર. ભૂકંપ છે એની આપણને પહેલાં ખબર પડી જાય નહીં કે ક્યારે ભૂકંપ આવવાનો છે એવી કોઈને ખબર હોય એવું ક્યારે આપણે જોયું છે ન્યૂઝપેપરમાં કે ન્યૂઝમાં એવા સમાચાર આવ્યા ક્યારે કે આ તારીખે આટલો ભૂકંપ થવાનો છે? નથી આવતું ને. હા, તો એની આગાહી હોતી નથી બરાબર. એવી રીતના જો વરસાદની આગાહી આપણે જોઈએ છીએ ચોમાસાની ઋતુમાં ન્યૂઝમાં આવતું જોઈએ છે કે આ તારીખે ખૂબ વરસાદ વધારે થવાનો છે, આ તારીખે વાવાઝોડું આવવાનું છે, વરસાદને લીધે અહીંયા પૂર આવશે, એવી આગાહીઓ થાય છે. પણ ધરતીકંપ છે એની આગાહી થતી નથી, કરી શકતા નથી લોકો અગાઉ બરાબર. આપણે 7 વિકલ્પ કમ્પ્લીટ થઈ ગયા. હવે જોશું પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા લખવાની છે. કે ઘર બનાવવાનું હોય ત્યારે તેની ડિઝાઇન એટલે કે પ્લાન ખાલી જગ્યા તૈયાર કરી આપે છે. કોણ તૈયાર કરી આપે છે? તો કે સ્થપતિ. આપણે મકાન બનાવનાર હોય પ્લાન આપણે એની પાસે જાણવા જઈએ છીએ બરાબર, એને શું કહેવાય છે? તો કે સ્થપતિ બરાબર. જવાબમાં લખવાનું
સ્થપતિ. નંબર બે જોઈએ કે નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને શું કહે છે, તો કે પૂર કહે છે. બરાબર, ખૂબ ઝડપથી પાણી આવતું હોય નદીમાં એને શું કહેવાય, પૂર. નંબર ત્રણ, ચોમાસામાં વધુ વરસાદ પડવાથી પાક તણાઈ જાય છે અને અનાજની તંગી વર્તાય એવા દુકાળને શું કહે છે, તો કે અતિવૃષ્ટિ કહે છે. બરાબર, જો વરસાદ ઓછો પડે તો શું થાય છે, અનાવૃષ્ટિ. બરાબર, એટલે કે દુકાળ. અને જો વરસાદ વધારે પડે તો, જો વરસાદ વધુ પડવાથી પણ પાક તણાઈ જાય છે, વરસાદના પાણીને લીધે પાક છે લોકોનો બગડી જાય છે અને અનાજની તંગી વર્તાય એવા દુકાળને શું કહે છે, તો કે અતિવૃષ્ટિ. બરાબર, શું કહેવામાં આવે છે, અતિવૃષ્ટિ. નંબર ચાર, જો અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય ત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ સર્જાય છે. શું આવે છે, વાવાઝોડું. ખૂબ જોર જોરથી પવન આવતો હોય તો શું થાય છે, તો કે વાવાઝોડું. બરાબર, પછી જો પ્રશ્ન નંબર પાંચ, ખાલી જગ્યામાં શું છે, ખાલી જગ્યાને સૂકો દુકાળ કહેવામાં આવે છે. તો કે સૂકો દુકાળ એટલે શું, કે વરસાદ પડે નહીં અને માણસને ખાવાનું અનાજ કાંઈ મળતું નથી, તો એને શું કહે છે, અનાવૃષ્ટિ. બરાબર, અનાવૃષ્ટિને સૂકો દુકાળ પણ કહે છે. પછી જો નંબર છ, ખાલી જગ્યામાં શું છે, તો કે વાવાઝોડાની આપત્તિ વખતે પવનથી ઝાડ અને થાંભલા નીચે પડી જાય છે. શું આવે, તો વાવાઝોડું આવે. કઈ આપત્તિ, તો કે વાવાઝોડાને લીધે પવનથી ઝાડ અને થાંભલા છે રસ્તા ઉપર પડી જાય છે. બરાબર, હવે જુઓ સાતમાં, ખાલી જગ્યાની ઘટના બને ત્યારે ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવે છે. કઈ ઘટના બને, તો આપણે ફાયર સ્ટેશનમાં જાણ કરવી પડે તાત્કાલિક, તો કે આગની ઘટના. બરાબર, આગ લાગે ત્યારે આગ ઓલવવાવાળા લોકો હોય એને શું કહેવાય છે, તો કે ફાયર સ્ટેશનમાં. બરાબર, ફોન કરીને આપણે તાત્કાલિક જાણ કરવી પડે છે. જો કોઈ જગ્યાએ આગ લાગી હોય તો શું કરવાનું, તો કે ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવે છે. બરાબર, હવે જોશું પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. નંબર એક, કે વર્ષ 2001માં આવેલા ધરતીકંપમાં ભુજ શહેરને સૌથી વધુ નુકસાન થયું હતું, તો આ વિધાન કેવું છે, સાચું. બરાબર, તો એમાં સાચાની નિશાની કરો. નંબર બે, વીજળીથી લાગેલી આગને પાણીથી ઓલવવી જોઈએ, વીજળીથી આગ લાગી હોય એને પાણી વડે ઓલવવી જોઈએ, તો કે ના, આ વિધાન ખોટું છે. તો શું કરવું પડે, પહેલાં લાઇટ બંધ કરી દેવી પડે અને કપડાં વડે આગને ઓલવવી જોઈએ. બરાબર, પછી નંબર ત્રણ, કે ધરતીકંપ આવે ત્યારે ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું જોઈએ, તો આ વિધાન કેવું છે, તો કે સાચું. બરાબર, કોઈ વસ્તુ આપણી માથે, ઝાડ કે દિવાલ પડે નહીં, થાંભલો છે એવી વસ્તુ આપણી માથે પડે અને આપણે નુકસાન ન થાય એ માટે શું કરવું જોઈએ, તો કે ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું જોઈએ. આ વિધાન કેવું છે, તો કે સાચું. બરાબર, સરસ, હવે આગળ જુઓ લીથામાં. નંબર ચાર, કે સુનામી દરિયામાં આવતી આપત્તિ છે, તો કે હા, સુનામી ક્યાં આવે છે, દરિયામાં. આ વિધાન સાચું. નંબર પાંચ, કે વાવાઝોડું આવે ત્યારે ઝાડ નીચે ઊભા રહેવું જોઈએ, વાવાઝોડું હોય ત્યારે ઝાડ નીચે ઊભા રહેવાય નહીં ને, તો આ વિધાન કેવું છે, ખોટું, તો એમાં ખોટાની નિશાન કરો. બરાબર, જો વધારે પવન ફૂંકાય તો ઝાડ પડી પણ જાય તો આપણને નુકસાન થાય ને આપણી માથે ઝાડ પડે તો, એટલે કે ઝાડ નીચે ઊભા રહેવું જોઈએ નહીં. નંબર છ, કે ચોમાસામાં એક ધારો વધુ વરસાદ પડવાથી નદીઓમાં પૂર આવે છે, તો કે હા, વિધાન સાચું. નંબર સાત, ચોમાસામાં ધરતીકંપ આવવાની સંભાવના વધી જાય છે, તો કે ના, એ વિધાન ખોટું છે. ચોમાસામાં તો વરસાદ આવવાની સંભાવના વધારે હોય, ધરતીકંપની સંભાવના હોતી નથી, આ વિધાન ખોટું છે, એમાં નિશાની ખોટાની કરો. બરાબર, હવે જુઓ પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો, ઉત્તરના ખાનામાં વિભાગ બનો, ક્રમક્ષર લખો. આ પ્રશ્ન છે અ, આ જવાબ બ છે અને આ ઉત્તરનું ખાનું છે. આનો સાચો જવાબ આમાંથી જોઈને આપણે એનો ક્રમક્ષર અહીંયા ઉત્તરના ખાનામાં લખવાનો છે. ધરતીકંપ આવે ત્યારે શું થાય છે, જંગલની સંપત્તિને નુકસાન થાય છે, સમુદ્ર કિનારે નુકસાન થાય છે, ધરતી ધ્રુજવા લાગે છે, કે નદીઓનો ધસમસતો પ્રવાહ આવે છે, કે અતિ ઝડપે પવન ફૂંકાય છે. ધરતીકંપ થાય ત્યારે શું થાય છે, તો કે ધરતી ધ્રુજવા લાગે છે. બરાબર, ક્રમક્ષર શું છે, ત્રણ. પહેલાંની સામે અહીંયા લખો ત્રણ. પછી પૂર, પૂર આવે ત્યારે શું થાય છે, તો કે નદીઓમાં ધસમસરો પ્રવાહ, પાણીનું ખૂબ ઝડપથી પાણી આવે છે, બેમાં લખો નંબર ચાર. પછી વાવાઝોડું, વાવાઝોડું આવે ત્યારે શું થાય છે, તો કે અતિ ઝડપે પવન ફૂંકાય છે. બરાબર, એમાં લખો નંબર પાંચ.
પછી દાવાનળ, દાવાનળ એટલે શું થાય છે, આગ, જંગલમાં આગ લાગે એને શું કહેવાય છે, દાવાનળ, બરાબર. તો એના લીધે શું થાય છે, તો કે જંગલ સંપત્તિને નુકસાન થાય છે. નંબર 4ની સામે લખો નંબર 1, બરાબર. આટલું થઈ ગયું, સરસ. આજ માટે આપણે આટલું જ કરશું. હવે આજનું હોમવર્ક જોઈ લઈએ. હોમવર્કમાં તમારે આ એક પેજ હોમવર્કમાં કરવાનું છે, બરાબર. 1 થી 7 વિકલ્પ અને 1 થી 7 ખાલી જગ્યા છે, વ્યવસ્થિત સારા અક્ષરે લખીને પાકી કરી લેવાની, બરાબર. રફ નોટમાં લખવાનું અને વ્યવસ્થિત પાકું કરી લેવાનું, બરાબર. હોમવર્ક સમજાઈ ગયું. થેન્ક યુ.